રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે નશાકારક સિરપનો મોટો જથ્થો ઝડપી પાડ્યો। શાપર અને હુડકો નજીકથી 5 ટ્રક ભરેલી નશાકારક સિરપનો જથ્થો ઝડપાયો છે। 5 ટ્રકમાંથી 73,000 નશાકારક સિરપ ઝડપાઈ। શાપરમાંથી નશાકારક સિરપ ભરેલ 5 ટ્રક રવાના થઈ, જેને રાજકોટથી આગળ પહોંચે તે પહેલા જ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી 5 ટ્રકમાંથી 73 લાખના કિંમતની 73,000 સિરપ ઝડપાઈ। ક્રાઇમ બ્રાન્ચે નશાકારક સિરપને એફએસએલમાં મોકલીને તપાસ કરી છે। મહત્વનું છે કે એફએસએલ રિપોર્ટ આવ્યા બાદ વિધિવત ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે। માહિતી મળી હતી કે આ જે મહિલા જે છે તેનું ગળો ટૂંકો આપીને હત્યા કરવામાં આવી છે, તો તેના આધારે આગળ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો। ગુનો દાખલ થયા બાદ સતત આપણી ટીમ ત્યાં ઉત્તર પ્રદેશ ખાતે તપાસમાં હતી અને મીનવાઇલ અમુક બાતમીદારોને એ બધું ઊભું કરવામાં આવ્યું હતું। ત્યારબાદ થોડા સમય બાદ માહિતી મળતા કે આ આરોપી જે છે તે ત્યાં તરાઈના જંગલોની અંદર છુપાયેલો છે, તો અહીંયાથી ફરીથી પીએસઆઈ સાકરિયા અને તેની સાથે ક્રાઇમ બ્રાન્ચ અને આજી ડેમ પોલીસ સ્ટેશનની એક ટીમ બનાવીને ત્યાં મોકલવામાં આવી હતી અને આ ટીમ દ્વારા ત્યાં જંગલ વિસ્તારની અંદર શોધખોળ કરીને આરોપીને પકડી પાડવામાં આવ્યો। હત્યાનું કારણ શું? તે બંને પતિ પત્ની હતા અને તે લોકો વચ્ચે આંતરિક ઝઘડો થયો, ખાસ કરીને બકરી ઈદ નિમિત્તે પોતાના ફેમિલી જે ઉત્તર પ્રદેશમાં આવેલું છે ત્યાં